Your Honor's permission. The other day I had mentioned before Your Honor. Yesterday, Your Honor, I caused an intimation to be served on Mr. J.D. Verma's office that I am going to move an application for early hearing, recording the application at 11 today before Your Honor. I am submitting, Your Honor, the application intimation which was sent to him. હું જરા બોર્ડ એડજસ્ટ કરીને જોઈ લઉં. હા સર, મને વાંધો નથી. ઇન્ટિમેશન આપી દઉં આપ સર. એટલે નામદાર એટલે કામ સાહેબ બોર્ડ પર લેવાની મારી રિક્વેસ્ટ હતી. એટલે સાહેબ મંગાવી લઈશ. બ્રાન્ચમાં છે કામ મારે મંગાવવું પડશે એટલે હું મંગાવી લઈશ. કામ તો આજે નથી ને બોર્ડ ના કામ આજે નથી. वो क्यारे नामदार कोर्ट में डिस्टर्ब करी एप्लीकेशन फॉर मैटर टू बी टेकन डिपोर्टमेंट અમે એમને ઇન્ટિમેશન આપી દીધું હતું કે અમે મેટર મૂવ કરવાના છીએ. એ ઇન્ટિમેશન છે. ઠીક છે, હું જોઈ લઉં છું બોર્ડ એડજસ્ટ કરી. ક્યારે નામદાર કોર્ટ કલાક રહીને આવું છું. हरीश घनश्याम भाई, दिलीप राजू भाई, वकील से आर एस सिंह, अनवय दवे, दिलीप भाई तुम्हारे वकील साहब आज है. સિટી પોલીસ સ્ટેશનના કોર્ટવાર્ડને બોલાવે છે. ઇન્ટિમેશન આપું છું. वकील से आए टेलर, કોણ? सिकंदर हुसैन, गुलाम हुसैन, गुलाम हुसैन, રજાઈ મૂકી નહીં આવે. વાડી પોલીસ સ્ટેશન, અરે સોરી, હા વાડી પોલીસ સ્ટેશન. प्रकाश, वकील से आए पटेल, प्लीज 2020 सुनील खान, दिलीप हिम्मत भाई, सन्नी, फैजल खान, अफजल, इरफान गफूर भाई, आरिफ, જેજી છે આવે છે. 172 બાકી 158 અમે આપીએ. સત્તાવીસ બાર 12 माने 27 तारीख आओ. वकील से अंजी दूधवाला, કોણ પીએસઓ છે? પીએસઓ પૂરતું હું કામ આપણે આમાં આયુ છે ને, બે આયુ છે.
મેન આઈઓ રાઠવા સાહેબ છે આવ્યા નથી, એમના સાથેના ચૌધરી છે આવ્યા છે. પીએસઓ નથી આવ્યા, એમાં લઈ લે ગાડીઓ, હા તો એમાં લઈ લે, એમની જરૂર નથી. લેડી ને મેટર્નિટી લીવ પર છે તો પણ એમને માટે એવું એ જ નહીં કરું, પણ રાઠવા સાહેબની તપાસ મુખ્ય આઈઓ એ છે. મને ખાલી આના પૂરતું જ છે. નહીં, આમાં લઈ લઈશ ને હું. હા. પીએસઓ એમાં લઈ લેજો. પછી રાઠવા સાહેબ રહેશે. ભક્તિસિંહ એનજી દૂધવાલા. એનજી દૂધવાલા. મીરાબેન જીતેશભાઈ. મીરાબેન જીતેશભાઈ. ધીરુભાઈ કરશનભાઈ. ધીરુભાઈ કરશનભાઈ. અક્ષય ધીરુભાઈ. અક્ષય ધીરુભાઈ. ગિરધરભાઈ. ધીરુભાઈ કરશનભાઈ. બરાબર. ધીરુભાઈ કરશનભાઈ. ધીરુભાઈ. પછી અક્ષયભાઈ ક્યાં છે? અક્ષયભાઈ. હા. ગિરધરભાઈ. ગિરધરભાઈ કોણ? તમે ગિરધરભાઈ છે. અબ્બાસભાઈ. અબ્બાસભાઈ. સંજયભાઈ. કિરણબેન. કિરણબેન. રાકેશભાઈ. પ્રેમ જગદીશભાઈ. પ્રેમ જગદીશભાઈ. એ 9 નંબર ના આરોપી છે ને પ્રેમભાઈ, એની પર અવેલેબલ વોરંટ છે. એ हमारा बाजू से आमा वालों को दर्शन ये दिया 2 થી 8 તક બેસાડો બધાને. બેસો. કાંતિલાલ કોકળભાઈ. કે મહેતા. 20 માં રહે છે. 3 તક જોઈ લો. 3 તક. સાચું. બાબુલાલ જૈન. બાબુલાલ જૈન. ભક્તિસિંહ એસી પરમાર. એસી પરમાર. ભક્તિસિંહ એમઆઈ પટેલ. એમઆઈ પટેલ. વાયકે પાઠક. વાયકે પાઠક. એચએમ શાહ. એચએમ શાહ. એચએમ શાહ. એસટી પરમાર. एसपी परमार. एसपी परमार. एसके मकवाना. एसके मकवाना. एसके अग्रवाल. एसके अग्रवाल. एन ठक्कर. एन ठक्कर. डीडी झाला. डीडी झाला. देसी व्यास. देसी व्यास. केजे राणा. केजे राणा. बीटी मजबूदार. बीटी मजबूदार. एन ठक्कर. एन ठक्कर. एसपी गुप्ता. एसपी गुप्ता. सीडीसी सिनोरा. सीडीसी सिनोरा. सीएमवाई सिंधी. सीएमवाई सिंधी. एसपी गुप्ता. आरजे पटेल. आरजे पटेल. सीआई शाह. सीआई शाह. एमजे परमार. एमजे परमार. बीबी वर्मा. बीबी वर्मा. सीआई मलिक. सीआई मलिक. एचएम पटेल. एचएम पटेल. जीएम पटेल. जीएम पटेल. ना ना सीआरबी गभावाला. सीआरबी गभावाला. serial number. 19. पीएन पटेल. पीएन पटेल. देसी राज. देसी राज. पीएन पटेल. पीएन पटेल. वाईएस ठक्कर. वाईएस ठक्कर. एस जोशी. एस जोशी. जेपी पटेल. जेपी पटेल. आर के शाह. के शाह. सीएनएस शाह. सीएनएस शाह. राडी गौर. राडी गौर. सीआरयू वोरा. सीआरयू वोरा. सीएनएस गोयल. सीएनएस गोयल. एमडी वसावा. एमडी वसावा. सीआरडी गौर. सीआरडी गौर. सीआरयू वोरा. सीआरयू वोरा. एचएम शाह. एचएम शाह. जीजे सूर्यावाला. जीजे सूर्यावाला. यामू सैयद. यामू सैयद. सीएनजे भावसार. सीएनजे भावसार. ठाकराणी. ठाकराणी. पीआर पटेल.
के पटेल U.T. देसाई देसाई J.I. शाह Y.S. ठक्कर PM राणे J.I.G. पटेल S.G. पटेल C.N.G. कुमार S.P. गुप्ता P.V. देसाई K.N. ठक्कर C.R.A. जोशी S.P. भट्टी આ તો કમ્બાઈન્ડ એફડી હશે ને? કમ્બાઈન્ડ એફડી જેવું છે સાહેબ. એક માઇનર હતો એટલે એના માઇનરના વાલી તરીકે માતાનું નામ રાખેલું છે. મેં અરજીમાં પણ ઉલ્લેખ કરેલો છે. અભ્યાસ માટે આટલા બધા પૈસા તો નહીં આપું. અભ્યાસ માટે આટલા બધા પૈસા નહીં આપે, નામદાર કોર્ટ કહે છે. આપની વાત સાચી છે સાહેબ. એના મધર વિડો છે, આ છોકરો છે, પછી એની નાની બેન માઇનર છે. આ 3 જણ છે. ઘરમાં કોઈ કમાનાર નથી. એ તો દરેકને એફડી આપેલી છે ને? દરેકને એફડી આપેલી છે ને? આપેલી છે પણ સાહેબ એનું બહુ બધું વ્યાજ કેટલું આવે સાહેબ? 2 વર્ષ એનું ફિક્સ આવે બરાબર. બહુ વ્યાજ કેટલું આવે સાહેબ? વ્યાજમાં 3 જણનું પૂરું ના થાય સાહેબ. અત્યારે મારી વિનંતી છે કે આ જો પૈસા આવશે તો એને માતાનું ભરણ પોષણ કરી શકશે, એનું પોતાનું કરશે, એની બહેનનું પણ કરશે. તો મધર ને કઈ પૈસા નહીં મળેલા? મધર ને કોઈ પૈસા મળેલા નહીં? એ ફિક્સમાં જ છે સાહેબ. એ 5 બધાને 5 વર્ષની ફિક્સમાં મૂકેલા છે. એ ઓર્ડરમાં પણ મેં ઓર્ડર રજૂ કરેલો છે. એટલે તો પૂછું. હા હવે સાહેબ 2009 ની મેટર હતી. એમાં જે પૈસા મળ્યા એ એના ભાઈઓ જોડેથી વિડો એના બ્રધર જોડે લીધેલા, એ આપી દીધા છે સાહેબ. હવે અત્યારે એ પોતે હેન્ડ ટુ માઉન્ટ છે. અને અમુક એક એવી લાઈન છે કે એડલ્ટ થાય અથવા તો વધારે જે ફિક્સ નો પીરિયડ હોય એ 2 માંથી જે વધારે હોય એટલે હવે અમે તો એડલ્ટ થઈ ગયા છે પણ 5 વર્ષ માટે મોકલી, હજુ 2 વર્ષ ખૂટે છે સાહેબ. 2 વર્ષ સુધી હું મારા માતા પિતા અત્યારે હું મારી જવાબદારી થઈને ઉભી રહી છે સાહેબ. તો 30% પૈસા આપેલા હોય ને એ વખતે? 30% પૈસા તે વખતે આપેલા ને? હવે 30% સાહેબ 30% 2009 થી એના મધર અમે પોતે તો સગીર હતા, અમારા મધરે એમાંથી એ કર્યું છે. થેન્ક યુ. विद्यार्थी K.N. ठक्कर J.I.N. मकरानी J.I. शाह Y.G. पटेल D.N. शाह વાયજી પટેલ 176-15 છે. એમાં બિલ વેરિફિકેશન થઈને આવેલું છે. એટલે આપશો તો જે એડમિટ કરવા જેવું છે એડમિટ કરી દો. સાહેબ એમાં હુકમ પર છે 1244 નંબરનો. ₹42 સિરિયલ નંબર સર. જજમેન્ટ માટે જી સર. એ વાર લાગશે. નોટ એન ઇસ્યુ સર. કારણ કે પહેલા પેલું 2000, 2003 સાહેબ આપની કન્વીનિયન્સ ના પ્રાયોરિટી પ્રમાણે સાહેબ. ના, નોટ ધેટ વે. એનાથી બી જૂના ઘણા બધા. ના તો કઈ કોઈ ઇસ્યુ જ નથી સાહેબ. કઈ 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 એમાં સાહેબ સિરિયલ નંબર 44 છે સાહેબ. એમાં સાહેબ એમણે સામાળા નંબર 1 ને સમન્સ કઢાવ્યો સાહેબ. મારો પુરાવો પૂરો થઈ ગયો છે.
એટલે આજે જો સપોઝ કે આવે તો સાહેબ હું આઈ વિલ ક્રોસ એક્ઝામિન હિમ સર. Okay, sir, K. Patel. K. Patel, U.T.Desai. U.T.Desai, J.R. Chauhan. J.R. Chauhan, K. Patel. K. Patel, Y.S. Thakkar. Y.S. Thakkar, S.R. Mitra. S.R. Mitra, Y.K. Pathak. Y.K. Pathak, M.B. Bhavsar. M.B. Bhavsar, J.L. Sayyad. J.L. Sayyad, K.P. Chauhan. 413-15 માં થાય. કેમ જોશી 413-15 કેમ જોશી સ્વેચ્છા વિદ્યાર્થી સ્વેચ્છા વિદ્યાર્થી જીઆર પરમાર જીઆર પરમાર વાયસ ઠક્કર વાય ઠક્કર ડીઆર બેનેવાલ ડીઆર બેનેવાલ એસપી બાણે એસપી બાણે કે પટેલ કે પટેલ પીઆર પંડિત વીસી પડિયાર વીસી પડિયાર એસ વર્મા કે પરમાર કે પટેલ એસડી સુખવાણી સીડી પાદરિયા એસઆર પરમાર હાંડે એચએમ વિદ્યાર્થી આરએસ પલ્લીવાર કે પટેલ પટેલ 653-15 અને 654-15 બંને કેપ કરેલી છે. એમાં ઇન્સ્યોરન્સના સાક્ષી માટે આજે રાખેલું છે સાહેબ સામાવાળા. જો આવે તો હું લઈ લઈશ. મને ટ્રાન્સફર પ્રોસેસ આપે. ટ્રાન્સફર પ્રોસેસ આપું. ચેન ગોહિલ કે પટેલ વાયસ ઠક્કર છે ને અને ક્લાસ કરી દીધી છે એક કરતો ને મને દેખી દેખાય એક રાખો હું જોઈ લઉં અત્યારે તો મને પાછી આપી પછી કેઆર કારવા પીઆર પંડિત એનએસ મકરાણી એસપી વોરા બીબી પડિયાર બીબી દેસાઈ આરએન સિંહ The witness is present, madam. The insurance company has already started cross examination. ભાવસાર So today there is possibility that you may come and cross examine. એસપી વોરા એમાં પણ સામેવાળાનો પુરાવો પડશે. એચએમ શાહ એમ રાણે એસપી ભટજી જેજી શેખ એમબી ભારતી વાયકે પાઠક પટેલ ચૌહાણ એવી પટેલ પીપી તિવારી સીએસ પટેલ આરએ જોશી વાયજી પટેલ એનજે ભાવસાર પીએસ પરમાર એઆઈ શાહ એસએમ શાહ એમકે કેલા એસકે જોશી વાયસ ઠક્કર એજે પટેલ આયન શાહ આયન શેખ દરજી એવી સુમન એમવી જોશી એમવી ખટાણા પીઆર શાહ સિરિયલ નંબર 29 753/10 માં સર્ટિફાઈડ કોપીઓ રજૂ કરી દીધી છે. એનજે ભાવસર સાહેબ જેટલી એડમિટ કરે તો પછી ક્લોઝિંગ આપી દો. વકીલ શ્રી એનજે ભાવસર 753. જી સર. પેલામાં લઈ લો ને પોલીસ વાળા હોય તો પૂરું થાય. મહાવીરભાઈ ને બોલાવો. ખાલી છેલ્લું પાનું સુધારવું. सीरियल नंबर 45
આરટીઓ ને બોલાવવા પર હતા કમલેશભાઈ ને, પણ કમલેશભાઈ તો કઈ વિદેશ છે અને એમનો ક્લાર્ક છે, એમનો જુનિયર છે ને એને કઈક આંખો ઇન્ફેક્શન છે, પણ આરટીઓ વાળા આવશે તો હું લઈ લઈશ. સિરિયલ નંબર 10 માફી રિપોર્ટ આરોપી નો ઓફિસર. જે લિસ્ટ મેં રજૂ કર્યું છે એમાં 6, 7, 8 અને 9 બંને વાહનના વીમા પોલિસી સર્ટિફાઈડ છે અને સામાવાળા નંબર 1 અને 4 જે ડ્રાઈવરો છે એમને એમનું પોતાનું ડીએલ રજૂ કરેલું છે, એમાં મેં વાંધો નથી એવું એક્ઝિબિટ પાડવા માટે અરજી ગઈ વખત આપી. એક્ઝિક્યુટ આપવાની રહી અને એન્ડોર્સમેન્ટ કરી પ્રમાણે એક્ઝિક્યુટ પાડ્યા છે. આર્યન મકરાણી આ કરજણ જશે દોસ્ત. અને જે ડોક્યુમેન્ટ્સ અમે માંગીએ ને ઓફિસમાં એટલી તો પૂર્તતા કરવી પડશે ને આપણે. જે વી યુઝ્યુઅલી આસ્ક ફ્રોમ ઓલ ધી ક્લેમન્ટ્સ. હા, એટલે એ મારી સૂચના છે આ લોકો. ઓકે સાહેબ. અને નહીં તો શું થશે, ના ના હું લઈ પણ લઉં તો એ ઓબ્જેક્શનમાં પડી રહેશે, તમારું કામ આગળ નહીં ચાલશે એટલા માટે. બરાબર. SU વોરા ઓપોનન્ટ સાહેબ ઘણા ટાઈમ થી જાય લાયસન્સ લાવવાનું પણ નહીં, અરજી નહીં કરતું લાયા. કોણ એવું કહે છે? ભાઈ U.T.Desai. જીતુભાઈ લાવો, હું લાવ્યા સહી માટે. આ બધો નહીં આવશે, મેં બોલાવ્યા છે એમને. સિરિયલ ચાલુ આવવા બીજું સેમ એવું છે 10-5 સિરિયલમાં 62 પર એમાં બી ડ્રાઈવરને ચડવા માટે જવાનું પણ પલતા એટલે બધું નથી. ડ્રાઈવર માટે સમાન કાર્ડ પણ બધું જ નથી. એવો કોણ ભલતા એડ્રેસ આપે? એમણે જે સાહેબ એનું મૂળ રહેવાથી ત્યાંનું રહે છે, અહીંયા દશરથમાં અને આ બાજુ મૂળ રહેવાથી અને ચાર્જશીટમાં એડ્રેસ મેં બજાવી. મેં જે સરનામું લખ્યું તેના પર તો સંબંધ જ નથી દેતો. 166 મેં જે સંબંધ આપ્યો છે, અરે એડ્રેસ આપી છે એની પર તો સંબંધ મૂળ રહેવાથી કોઈ U.T.Desai. મેમ પેલામાં આપની દલીલ બાકી છે. This was a very big group of cases. એમાં બીજા બધામાં ઓલમોસ્ટ આઈ એમ ફોર એસટી કોર્પોરેટ ICICI સેટલ કરી દીધું.
કારણ કે જે ડિસીઝ આમાં જે ક્લેમેન્ટ છે હી ઇઝ અ ટોટ ફિશર, એની સામે ચાર્જશીટ થયેલી છે, એટલે દોઝ અમે હાફ NFL આપીને તો એ આખું ગ્રુપ સેટલ થઈ ગયું. vehicle. So said now he is trying to show the negligence of ST driver. And he understood that FIR has been given by ST driver. એમને કે he was coming from the opposite side. આ જે કાર વાળો હતો એને આગળ જતી ટ્રકને એટલી સ્પીડમાં ઓવરટેક કર્યું કે જઈને હેડ ઓન એન્ડ ઓલમોસ્ટ ઘણા એમની અંદર પેટલ થયા છે. આજ એ નંબર્સ હું સાહેબ આપી અને ઓલ એટલે એટલું બધું his speed was to that extent. હવે જે કોમ્પન્સેશન ઇઝ આ લોકો માંગી રહ્યા છે તો એ પોતા એની સામે ફરિયાદ ચાર્જશીટ એવરીથિંગ ઇઝ અગેન્સ્ટ આની જ સામે આની જ સામે છે. Okay, sir, I'll give one of the judgments. એની અંદર એવું છે કે they have relied upon FIR to prove the facts of the accident. FIR has been produced by the claimants. I am also now relying on the same document. Thank you. It is a statement of my driver which has been admitted by then exhibited. So in that circumstances, my ST corporation may be exonerated. And fact I think insurance company ne join kari the stating that he is a paid driver to get the compensation. પેલું કોપી આજે રજૂ કરશો જજમેન્ટ? સર કાલે સવારે એકચ્યુઅલી ઉતાવળમાં શોધ્યું નથી. I will સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, હું કાલે સવારે 11 વાગે આપી દઉં છું સર. આવતીકાલ. પાઠક સાહેબ તમારું એક કઈ કામ હતું, એક કે બે કામ હતું? એટલે મારા બે કામમાં એવું છે સાહેબ. One is the execution petition preferred by the applicant side. 134/13. હા બરાબર. અને સામી એ જ કેસમાં અરાઇઝિંગ આઉટ ધી વેરી સેમ પ્રોસિડિંગ મારી છે રિવ્યુ 385/16. હવે એમાં એવું છે સાહેબ, જસ્ટ આખો અભ્યાસ તો મેં નથી કર્યો, કરવો જોઈએ ને આવું જોઈએ, પણ આ મેટર ટ્રાન્સફર થઈને બીજી કોર્ટમાંથી અન્ય કોર્ટમાંથી આપના અંદર થાય છે. એટલે આમાં there were 2 vehicles involved in the accident. બે ટ્રક હતી સામે ભટકાણી. અમારા વાળી ટ્રકમાં એનમાસ નંબર ઓફ પેસેન્જર્સ were traveling illegally, એટલે gratuitous passengers were being carried against the terms and conditions of the policy. Unfortunately હવે એવું થયું કે બે ટ્રકમાંથી ન્યૂ ઇન્ડિયાની ટ્રક છે, it was found uninsured. એટલે એમણે અરજદાર વકીલો જે તે કન્સર્ન હશે જે તે વખતે ચાલી ત્યારે they have deleted number 1, 2 and 3 all first set જે કહેવાય ન્યૂ ઇન્ડિયાનો one vehicle which was negligent એનો એ કરીને ડિલીટ કર્યું. અને એ ડિલીટ કર્યું એ વેહિકલ ઉપર એ લોકોએ કોર્ટે જે તે કોર્ટોએ 25% નેગ્લિજન્સ નાખી. સો દેટ trivial amount is required to be recovered from the errant vehicle which was not insured. એટલે એમની ઓછી નાખી અને 75% અમારી નાખી. અને અમારા વેહિકલમાં જ પેલા નંબર ઓફ પેસેન્જર્સ ઇન્ફિનિટ નંબર ઓફ પેસેન્જર્સ વેર બીંગ ફ્લાઇડ, એમાંથી 35 જણને ઈજા પહોંચી કે 2 કે 3 કે એવા જણ ગુજરી ગયા ઓન ધી સ્પોટ. એ પૈકી એક મેટર 1572/16 ઇફ આઈ મિસ્ટેક નોટ 1572/15 એ મેટરમાં ઓર્ડર થયો અગેન્સ્ટ અવર ઇન્સ્યોરન્સ કંપની. એટલે ધી મેટર બિફોર હાઈકોર્ટ વિચ ઇઝ સ્ટીલ પેન્ડિંગ. આજે જ મેં કંપનીના કન્સર્ન ઓફિસર કોમ્પ્યુટર લીગલ ઓફિસરને કહ્યું ને સ્ટેટસ એને ઓનલાઈન જોઈને કહ્યું અને મેં એને કહ્યું કે યુ ઇક્વિપ મી વિથ ધી ઝેરોક્સ કોપી કે સ્ટેટસ પેન્ડિંગ છે એવું. બરાબર. પછી બીજી મેટર થઈ સાહેબ 1108/96. 1108/96 માં શું થયું કે આ બધી મેટર્સ છે ને એક્સિડન્ટના બધા જે અરજદારો હતા તે મૂળ છોટાઉદેપુરના. એટલે ત્યાં આગળ આપણે જે છોટાઉદેપુર સેટલમેન્ટ થયું કોર્ટનું ન્યૂ કોર્ટનું, એટલે અહીંથી મેટર્સ ટ્રાન્સફર થઈ. અને આપના અંદર તો અહીં નહોતા પણ જે બધા પ્રેક્ટિસિંગ લોયર્સને ખબર છે કે અહીંથી મેટર્સ ટ્રાન્સફર થાય ને તો નો ઇન્ટિમેશન વોઝ ગિવન ફ્રોમ ધી બરોડા ટ્રિબ્યુનલ એઝ વેલ એઝ નો ઇન્ટિમેશન વોઝ ગિવન ફ્રોમ છોટાઉદેપુર કોર્ટ કે આ મેટર અહીં ટ્રાન્સફર થઈને આવી છે. ઇન્ટિમેશન રાઇટિંગમાં I make a statement at bar and it is very much true. પણ ફોર્ચ્યુનેટ શું કે સાહેબ અહીંના છોટાઉદેપુરના બધા અમારા વકીલ જો સેટ કહેવાય કે અપિયર થનારા તે આમ આપ સાહેબ બી જોતા હશો અમે એમએસસીપી ગ્રુપમાં જે છીએ તો સામસામી બધા હોઈએ. એટલે ધારો કે હું ત્યાં છોટાઉદેપુર બહાર જવાનું મેં બંધ કરી દીધું એટલે હું અહીંથી અમારા વકીલ મિત્રને કહું ભાઈ મારું જો મેટર ચડે ને ત્યાં ધ્યાન દોરે તો હું કહે છે કે પાઠક સાહેબ પછી હું ચલાવવાનો છું એવું છે.
એટલે જે મેટર્સ રિપોર્ટ થઈ એમાં મારા વતીથી એટ વન પોઈન્ટ ઓફ ટાઈમ મારી સાથે હતા મિસ્ટર રાજેન્દ્ર દ્વિવેદી. હવે હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરે અહીં પણ આવે છે આરપી દ્વિવેદી, રાજેન્દ્ર પ્રસાદ દ્વિવેદી. એમણે પેલી મેટર્સ બધી ત્યાં છોટાઉદેપુરમાં ડિસ્પોઝ ઓફ કરી નાખી. હવે ડિસ્પોઝ ઓફ કેમ થઈ કે જે ટ્રિવિયલ ઇન્જરીઝ વાળી જે મેટ્રો હતી ને બધી પછી ધન ડિલેસની એટલે સ્મોલ એમાઉન્ટ ઓફ એવોર્ડ જે થઈ શકે એ બધી મેટ્રો ત્યાં ડિસ્પોઝ ઓફ થઈ ગઈ. હવે આ પૈકીમાં શું થયું, પેલી 1592 છે એ મારા નોલેજની અંદર એ થઈ અને એ અપીલમાં પેન્ડિંગ છે જે મેં આપના અંદર સ્ટેટસ મંગાવ્યું. હવે બીજી જે મેટર છે 1196 જે હું રિફર કરી ગયો છું એમાં એવું થયું કે being unaware of the situation હું એવા ધ્યાન રાખો કે આ મેટર બી ત્યાં ટ્રાન્સફર થઈ ગઈ છે. એટલે છોટાઉદેપુર બધું ગ્રુપ ગયું હોય તો એમાં એ સિંગલ આઉટ થઈ ગઈ અને અહીં રહી ગઈ. અને નામદાર કદાચ છે નથી, મને યાદ નથી રહ્યું, મગનાની સાહેબનો ચુકાદો. એટલે એમાં ઇન્સ્પાઇટ ઓફ હેવિંગ પ્લીડેડ proved with documentary evidence કે એક્ટ ઓનલી પોલિસી છે જેમાં which does not require coverage and admittedly ટ્રક પાઈએ બી ઉલટ તપાસમાં કબૂલ કર્યું કે હા ભાઈ મારા મિસ્ટર ટ્રકમાં જ બેઠા હતા. એવો કેસ હોવા છતાં એમણે બી એવોર્ડ કર્યો. અને એવોર્ડ કર્યો એમાં કોઈક કારણસર એવું હતું કે ભાઈ આ મેટરમાં ધ્યાને નહીં આવ્યો, કારણ કે હું એવા ખ્યાલમાં કે છોટાઉદેપુર ગયું છે એટલે મેં જોવાનું બંધ કર્યું અને જજમેન્ટ આવી ગયું એક્સપર્ટી મારી સામે ઓર્ડરનું. એટલે એ મેટરમાં અમે પછી અપીલ કરવામાં વિલંબ નડતો હતો. એટલે વી હેવ બીન ડાયરેક્ટેડ બાય અવર કે પેનલ સિનિયર પેનલ લોયર મિસ્ટર હતા રજની મહેતા who has reached to 90+. એમણે એવું કહ્યું કે પાઠક સાહેબને કહો કે હમણાં ત્યાં રિવ્યુ કરે. એટલે એ ધેટ ઇઝ ધ રિવ્યુ એ જજમેન્ટની વિરુદ્ધ. હવે રિવ્યુ ફાઇલ કરતી વખતે મારે ડિલે થયો છે 1405 દિવસ. ફેરલી કન્સિડર કે અનરીઝનેબલ ડિલે છે. પણ મારું એવું કહેવાનું કે જ્યારે when the point goes to the root of the matter that admittedly violation of goods vehicle violation of act only policy છે અને આ જ્યારે સંજોગ બન્યા કે ભાઈ વડોદરાને છોટાઉદેપુર બંને જગ્યાએ મેટર્સ જવાની થઈને એમાં છૂટી પડી ગઈ રહી ગઈ ને આવી ગયું, તો ધીસ કેસ રિક્વાયર્સ કે મારી ડિલે સાહેબ મંજૂર કરો. પછી રિવ્યુ એડમિશેબલ છે કે નહીં એ પોઈન્ટ પર હું પછી આર્ગ્યુ કરીશ કે આ સંજોગોમાં આવું થયેલું છે. અને બિંગ ઇન ફેરનેસ હું આપ સાહેબને ફર્ધર કહું કે ઇફ આઈ મિસ્ટેક નોટ કામના રેકર્ડમાં હું બતાડીશ સ્ક્રેપિંગ કરીને કે વાઇલ એડમિટિંગ એટલે રજિસ્ટરિંગ ધી ડિલે review application itself along with delay, I have arranged and impressed upon my client કે we need to comply with the award first અને I'll say કે ભાઈ તમે આને રિલીઝ નહીં કરતા. અગર તો રિલીઝ કરો તો જે નોર્મ્સ ઓફ ધી કોર્ટ છે હાઈકોર્ટ એ મુજબ કરો. એટલે બાય ધેટ વર્ચ્યુ એને પૈસા બી આપવામાં આવેલા છે, પણ બાકી જે રેસ્ટ છે those amount for the safer interest of the insurance company it has been in deposit નાઝીર કસ્ટડીમાં. આ સ્ટેટસ છે સાહેબ. એટલે આપ સાહેબ મને થોડોક ટાઈમ આપજો તો હું એ કરીશ અને પેલું સ્ટેટસ બી મંગાવું છું કે શું છે અને પછી હું અરેન્જ કરીને આપ સાહેબ હું આર્ગ્યુ કરીશ. પણ આટલું છે કે આપ નામદારને જો કર્સરલી બી ઇફ યુ આર ફાઇન્ડ ટાઈમ કન્વીનિયન્સ તો પેલો ડિલે કોન્ડોન કરી દો. એમાં કઈ બીકોઝ પ્રેગ્મેટિક વ્યૂ ઇઝ રિક્વાયર્ડ ટુ બી એડપ્ટેડ. 385 વાળું હા એ જે મારી રિવ્યુ છે એમાં ઇટ હેઝ બીન ફાઇલ્ડ વિથ ડિલે. એટલે હોપફુલી કદાચ ડિલે નહીં મંજૂર કર્યો હોય આ કોર્ટોને અફરાતફરીમાં મેટર્સમાં. અને પેલું મારું જ વોલ્યુમ જાડું છે તો કોર્ટની જાડું હોય એટલે 385 અને એક્ઝિક્યુશનમાં આઈ મેક એ સ્ટેટમેન્ટ આઈ એમ સબ્જેક્ટ ટુ કરેક્શન. પણ પૈસા એને લઈ ગયા છે અને એમના વકીલ હતા આઈયુ પટેલના સન મકબૂલ. હા મકબૂલ પટેલ. હા મુબારક. હું એકવાર જોઈ લઉં. સોમવારે રાખું. સોમવારે જી હાઈલી ઓબ્લાઇઝ. મેં અલ્પેન્દુને એવું જ કહ્યું હતું હું સોમવારે આવીશ, પણ છતાં એમ કે ટુ પે ઓનર ટુ યોર ઓનર કે હું મારે 4 વાગ્યાની અપોઇન્ટમેન્ટ છે ડાક્ટરની, પણ હું આવી ગયો છું. અને બીજી એક મેટર જે મારી હતી સાહેબ 47 નંબર એમાં હેવ મૂવ્ડ સમન્સ એપ્લિકેશન મેં આપી છે કે એમાં છે ને સાહેબ નંબર 1, 2 તરફે વકીલ હતા who has passed away in corona COVID-19 and we lost our friend. પણ એના જે ક્લાયન્ટ છે એનાથી અકસ્માત નહોતો થયો. he was not errant in spite of that accident is accident. એટલે એ જે છે એમનો જવાબ છે કે ભાઈ અમારાથી અકસ્માત અમારી કસૂર તો પેલો આઈને ઘૂસી ગયેલો. એટલે ટુ એર ઓન સેફર સાઈડ મારા ક્લાયન્ટ મને કંપની ના કે એકદમ ડ્રાઈવર માલિક કેમ ના હતા પછી મેં અરજી આપી છે. આજે જ આપી સાહેબ, આજે જ આપી. એનું કારણ પહેલા મને એવું હતું કે એમના જુનિયર મિશ્રાના જુનિયર મને મદદ કરશે, પણ છેલ્લે એને એવું કહ્યું ક્લાયન્ટ મારા કોન્ફિડન્સમાં નથી. એમાં એ પાછા નિર્દોષ છૂટેલા છે એટલે મારે ખાસ તપાસવા જોઈએ.
6:11 અને બીજું એક છે ને સાહેબ આપના નામદારમાં જજમેન્ટ માટે છે 42 નંબર એટ યોર ઓન કન્વીનિયન્સ આઈ ડોન્ટ પ્રેસ અપોન પ્લીઝ, જેમાં મેં કહ્યું આપ સાહેબને કે હવે ડબ્લ્યુસી વિથડ્રો કરી છે એટલે આઈ ડોન્ટ હેવ એની પોઈન્ટ ટુ એસએલ જી પ્લીઝ સર. અને એક 65 નંબરમાં આપી સાહેબ 65 માં મહેન્દ્ર ભારતી જેમાં પેલા એને પેલા સ્ટેજ પર વીમા કંપની અપીલમાં ગઈ છે એને કઈક પુરસી આપી મારી પાસે સીન કરાવડાઈ ગયો રેકોર્ડ નથી આવ્યું 10:11 શુક્રવાર આપો સાહેબ પ્લીઝ મછો લેતો પ્લીઝ. U.T.Desai. આ રિવ્યુમાં બી નામદાર 6:11 આપીને આ રિવ્યુ ને એમાં ના 23 સોમવાર આપી 23/10 પ્લીઝ. મંજુબેન કઈ હું આપી ગયા કે અરજી કે એમને બોલાવ્યા આપણે સાહેબ એમાં બરાબર જીઆઈ યુએસએમ સાથે કે જે તકરાર લે છે એ તકરારને પાંડે સાહેબ એ જે કહેતા હશે આરજી બાબત પાંડે સાહેબ મેં ડીલે ફાઇલ કરીને એ વખતે સાહેબ મને પોસ્ટ કરી અને પોસ્ટ પણ ઓર્ડર કર્યું. પછી ઓર્ડર વખત જયારે રજિસ્ટ્રેશન એપ્લિકેશનમાં એમને શેરો પાડ્યો આટલા સમય વ્યાજ તો બાદ મળતો મને વાંધો નથી. મંજુબેન એટલે કેલા સાહેબે એ પ્રમાણે ઓર્ડર બી કર્યો. મેં ઓર્ડરને ચેલેન્જ કરવા માટે મોકલી આપ્યો. એટલે અત્યારે તમે કે રેકોર્ડ પર સાહેબ એટલું યાદ ના મળતું એવું પાંડે સાહેબ નો ઓર્ડર છે એટલે એની ઉપર ઉઠું થઈ ગયું એ પ્રમાણે ઓર્ડર કરશો પછી એના પછી રહેશે. એક્ઝિબિટ પાડવાની હતી. આ કયો સિરિયલ નંબર છે 26 છે ને 26 તો એને લઈ લઉં જજમેન્ટ પર હવે લાસ્ટ ટાઈમ એટલું કન્સિડર કરી આ વખતે મિલિટરી રિઝર્વ બાજુ એ મને હા હા ને મને ધ્યાનમાં છે. હવે ખાલી આટલો મુદ્દો રહેશે એ તો યુ કેન ક્લેમ એની ઇન ફ્યુચર ઓલસો. હા એક છે 11 ને એક્ઝિબિટ પણ અને ડીએલ ને તમે 1 2 4 6 7 8 એ સર્ટિફાઈડ કોપી છે એટલે એમણે વાંધો નથી લીધો. 1 2 અને 4 ફરિયાદ પંચનામું અને એ સર્ટિફાઈડ તો તમે તો 6 7 8 બી લખ્યું ને એટલે મેં લખ્યું છે કે એને એક્ઝિબિટ પાડવામાં એ સર્ટિફાઈડ કોપી છે આરસી બુક ની અને ઇફકોટ ઉપયોગ 1 2 4 આરસી બુક ની સર્ટિફાઈડ બંને વાહનની આરસી બુક ની સર્ટિફાઈડ કોપીઓ છે. એક ઇફકોટ ઉપયોગ કંપનીનું એક વીમા પોલિસી છે એની બી સર્ટિફાઈડ છે 897. આ સિવિલ નું સર્ટિફિકેટ તો ઝેરોક્સ છે. હા એ ઝેરોક્સ છે સાહેબ એને નથી. ઈએમ છે એ બી સર્ટિફાઈડ નથી.
હવે હું સ્ટેજ રે આનું સમય તો ક્લોઝિંગ એનજે ભાવસાર ત્રેવીસ તારીખ એમના પુરાવા માટે With your honor's permission. That's right. It should be video. One. તમારી જ copy. આના પર Your Honor, it is my pious duty to inform the Honorable Court before arriving at any decision which we shall abide. If Your Honor is on process, Your Honor. Sir, the control and possession of immovable property being plot number so and so has been passed on to original defendant number 1, that is official liquidator of Mehta Organics Private Limited. સાહેબ જે આ GSCL એ માલ સપ્લાય કર્યો તો એ મેતા ઓર્ગેનિક્સ નામની કંપનીને સપ્લાય કર્યો હતો. And B, Your Honor, these are not, Your Honor, the technical arguments, but I am just trying to appraise this honorable court that the property worth 4 to 5 crore is already with. પુષ્પિસમાં આપની સહી નથી સાહેબ રહી ગઈ છે. આપો. I'm sorry, Your Honor. My apologies. Love, list up. આમાં બી આપો. I'll not take Your Honor's time on the subject. Just assisting the honorable court to arrive at most liberal and reasonable terms. So, અમે ડાયરેક્ટર છીએ. માલ જે સપ્લાય કર્યો તો મહેતા ઓર્ગેનિક્સ એ ઓફિશિયલ લિક્વિડેટર પાસે ગઈ છે. So, Your Honor, the plot is with official liquidator. પહેલા એ કંપની હતી ઓફિશિયલ લિક્વિડેટર ને એમને પાર્ટી બનાવેલી છે. ઇઝ ડિફેન્ડન્ટ નંબર 1. એ કંપનીને જ માલ સપ્લાય કરવામાં આવ્યો હતો. વી ધી અપલાન્ટ્સ હિયર એન્ડ આર ધી ડિરેક્ટર્સ, વર રાધર ધી ડિરેક્ટર્સ. અત્યારે તો એ પણ નથી. અમે પછી સાહેબ બી માં છે, મેં લખ્યું છે ધ ઓએલ has already deputed security guards in 2019 to safeguard the property. So, Your Honor, it is the possession is with the oil. અમારી પાસે possession નથી. C, Your Honor, he has already initiated the process of selling. The oil has furthermore initiated the process of
selling the aforesaid industrial land prior to onset of COVID-19 pandemic. Just to take Your Honor, if Your Honor is kind enough to be on, there are no unpaid bank loans of Mehta Organics Private Limited. એ છે કે ભાઈ એવું કઈ નથી કે પેલો પ્લોટ જે છે વેચાઈ જશે અને Mehta Organic Limited has also uncollected debtors also. Now Your Honor, the list of documents જે મેં સબમિટ કર્યું છે એ લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટમાં જે પહેલો લેટર જે છે એ 2019 નો છે. એમાં નીચે મને કેતન મહેતાને મોકલેલો છે. I am on the list of અત્યારે આપ્યું સાહેબ તે. આમાં સાહેબ પહેલો લેટર જે છે એ મને માર્ક કરેલો છે અપલાનને કે આ પ્લોટ જે છે એ ઓફિશિયલ લિક્વિડેટર પાસે છે એનું that Your Honor, it is written Ministry of Corporate Affairs official liquidator Ashram Road, Ahmedabad, that the plot is with them. It is acknowledged by this letter. Second, Your Honor, second is, now this needs a reading, Your Honor. Sir, with reference to the subject cited above and in continuation of office letter dated so and so, you are once again requested to attend the meeting of sale committee to be held in the office on 22/1/2020, that is prior to onset of COVID, at 3:30 p.m. to discuss and decide the further course of action, valuation, upset price and sale assets of the properties of the company in liquidation. You are also requested to present in the above meeting along with all necessary mortgage charge and other relevant documents of the property situated at, which we are referring to, 217 GIDC Estate, Nandeshri, Vadodara. Now, Your Honor, in my application for stay, Your Honor, I have categorically mentioned at, with Your Honor's kind permission, Your Honor, in my application, page 3, paragraph 4, application for stay. That the original defendant number 1, Mehta Organics Private Limited Company, the alleged purchaser of the goods from the original plaintiff, is undergoing winding up and has at present got assets worth multi crores, including an immovable property being industrial plot at GIDC Nandeshri at measuring approximately 2,400 square meters, holding value of 4 to 5 crores. અને સાહેબ મારી વિટમના નામદાર કોર્ટને હું બતાવી દઉં છું સાહેબ કે 17/7 નામદાર કોર્ટે ઓર્ડર પાસ કર્યો એ દિવસે સાહેબ મેં એપ્લિકેશન આપી હતી that I may be allowed to cross examine. If Your Honor is kind enough to be on running page 50, नहीं साहब 50 नहीं, અને આગળ છે. Sir, running page 80. Am I with Your Honor? Decrease. No, sir, running page 80 share of application to cross-examine. Number 4. Document number 4. If there is any clerical mistake, my apology. Sir, પાછળ છે list of documents સાથે. ઉપર સાહેબ ટોપ પર રનિંગ પેજ લખેલા છે. Am I with Your Honor? Please. Sub application for cross examination. Now, Your Honor, what has happened is that this matter was going ex parte against me. So on 17th of 7, when the decree is passed, in the morning, I gave this application. કારણ કે એ લોકોએ જે આગળ બાકીના પ્રોસેસીસ પૂરા થઈ ગયા હતા અને મેં સવારે I was, Your Honor, confined to bed on because of my knee injury, but still
I took special care and came to the court with the knee braces, etc. on, and gave this humble application to this honorable court that I may be allowed to cross-examine. Now, Your Honor may kindly have a look at this entire application that the present, sir, that the present suit is filed and initiated against the defendant company who's allegedly purchased goods from the plaintiff. The defendant number 2 and 3 have been made defendants by lifting corporate veil. That the closing of the stage of written statement does not curtail the defendant's right to cross-examine the plaintiff. Also, looking at the bulky record of the suit, seemingly it is nowhere mentioned in the defendant's right to cross-examine the plaintiff or the witness is closed. Third, the defendant number 2, through his advocate, want to cross-examine the plaintiff on all documents and declaration given by the plaintiff. 4, that merely because the written statement was not filed in the prescribed time limit of law does not entitle or take away the right of defendant to cross-examine the plaintiff. That the plaintiff has concealed material facts and presented highly disputed facts in their affidavits and declaration, and only cross-examination of such affidavits and declaration, second page, and the evidences can bring the whole truth on record, the truth which is soul of justice. 6, the defendant respectfully pray that present application of the defendant may please be allowed and the defendants may please be given chance to cross-examine the plaintiff and their witnesses, and other appropriate orders in the interest of justice may be passed. Now, Your Honor may kindly have a look that sab 192 number ni mari exhibit છે આગળ 192 number ની એની સાથે સાહેબ मैं नेक्स्ट 82 नंबर ना पेज ऊपर मैं साहब नामदार सुप्रीम कोर्ट नी ऑथोरिटी रजू करेली छे एक्झिबिट 193. The next page is order or the authority and the order passed by my lords Justice M.R. Shah साहब. આમાં સાહેબ આખો ઓર્ડર છે અને 2022 માં થયેલો ઓર્ડર છે. એમાં may I request the honorable court to kindly come to page 88 because that's the concluding paragraph. 4. In view of the above and the reasons stated above, the impugned judgment and order passed by the High Court is hereby set aside. The order passed by First Appellate Court setting aside the ex parte judgment and decree and restoring the suit is hereby restored. However, it is observed that on restoration of the suit, the defendant number 2 and 3 shall not be permitted to file written statement, as though number of opportunities were given, they did not file written statement. However, the same time, they may be permitted to participate in the suit and cross-examine the witnesses and make submissions on merit. Present appeal is partly allowed with the aforesaid extent. However, in the facts and circumstances, there is no order to cost. New Delhi, sir, July 11, 2022. That, However, at the same time, they may be permitted. please, Your Honor. So should I read this may as shall? So it is my lord's language. I am no one to comment on it. No, then my wisdom should yield to the higher wisdom. In that case, I should read may as may. May as may. And if it is may, then it has to be the discretion of the court as per my limited understanding. Please, Your Honor. The limited. I mean, correct me if I am wrong. Sir, the court, the language of the court, I am no one to comment on it. But sir, આવા સંજોગોમાં. Nah, sir, sorry Sir, to interrupt. Please, Since no, you have- since Your you Honor have- has all the right to interrupt me. Since you have relied upon this judgment, that's why I have raised this. Yes, Your Honor. Your Honor is perfectly right when it is said that may be permitted. But in such such set of circumstances also, wherein written statement was not filed, the wisdom of my lord say, and normally, Your Honor, the judicial discipline, what it is usually, when there is indication, if I am permitted to use this word, from my lord sitting in Supreme Court, that the law, as far as possible, should be biparty. It has to be a command, Rob. Isn't it? So, Ji. parking the subject here for a while,
I was arguing some case in Chhattisgarh અને delay condonation માં મારા વિદ્વાન મિત્રએ એમ કીધું કે સાહેબ આમનો જે જવાબ છે ટાઈમ બાર્ડ છે. મેં કીધું ભાઈ સુપ્રીમ કોર્ટે કીધું છે that from 15th of February 2020 till 22nd of February 2022 all the delays are condoned and thereafter 90 days time is given. તો પેલો હજુ કંઈક કહેવા જતો હતો એટલે ડાયસ પર બેઠેલા સાહેબે એમને કીધું कि जब हमारे बाबा जी ने कह दिया कि डिले नहीं है तो नहीं है. Sir, what your honor said, command. Yes, ये बाबा जी के जी હવે સાહેબ આ સંજોગોમાં 4 થી 5 કરોડની પ્રોપર્ટી એમની બાજુ પડી છે. जी હું બધા વધારે આમાં અને બાયપાર્ટે ટ્રાયલ ઇઝ ઓલવેઝ ધી સોલ ઓફ જસ્ટિસ. સંજોગોમાં અને સાહેબ એ જ દિવસની ડિગ્રી છે 17/7 ની સાંજે 7 વાગે કે મારા લર્નેડ ફ્રેન્ડે સીન ઇટ અને મેં કીધું ભાઈ જે ઓનરેબલ વોટ એવર કોર્ટ ફીલ્સ આ રીતના સંજોગોમાં સાહેબ I leave it to the wisdom of my Lord, this honorable court, to have the most liberal terms, which your honor may kindly see in view of the said property. Baki kai biji vastuo merits and other things apart. But as far as their security is concerned, probably they are more than secure. એટલા માટે સાહેબ મેં પૂછીશ જે લખાઈ છે એમાં એમની જ સહી લીધેલી છે અને આ ડોક્યુમેન્ટ્સ પણ ઓએલના રજૂ કરેલા છે. जी Please, Your Honor, this though. સાહેબ મૂળ દાવો જે છે 1996 માં દાખલ થયેલો હતો. आपने આજે શું Sir, I will correct it. It is not 1996, it is 2004. आपने છે સહી અંદર છે સાહેબ શું ઇનિશિયલ સીબી સીબી મોરે. મોરે 2004 છે. આજે 27 વર્ષ પછી સાહેબ સાહેબ 27 વર્ષ નહીં. એટલે જે હોય આપણે 10 વર્ષ 20 વર્ષ હા સાહેબ જો હવે ઓકે 2004 આ તો ફેક્ચ્યુઅલ ના આસ્પેક્ટ ના 2004 છે 2004 છે. એટલે સાહેબ આટલા વર્ષ પછી ગવર્મેન્ટ પ્રમોટેડ કંપની છે જે માલ સપ્લાય કરવામાં આવ્યો તો એ બધી પબ્લિક મની નો હોય સાહેબ. એટલે પબ્લિક મની આપેલી નથી. પહેલો પ્રશ્ન તો મારો એ છે કે ભાઈ આજે આટલા વર્ષે કોર્ટે ડિગ્રી કરી 2004 થી એમનું કેવું છે કે 2004 થી એમાં હાજર થયા છે હાજર થયેલા સાહેબ 2004 થી હાજર થયેલા 2016 સુધી તો કોઈ જવાબ આપેલો નથી. કોમર્શિયલ કોર્ટ એસ્ટાબ્લિશ થયા બાદ કોર્ટમાં રેગ્યુલર દાવો ચાલવા લાગ્યો. એ વખતે પણ સાહેબ અમને 3 વખત પહેલી એક વખત એમનું રિટર્ન સબમિશન લેવા માટેની અરજી આપી રિજેક્ટ થઈ હાઈકોર્ટમાં ગયા 2-5 વર્ષ કોમર્શિયલ કોર્ટમાં વિથ કોસ્ટ રિજેક્ટ થઈ હેવી કોસ્ટ એમાં હાઈકોર્ટમાં ગયા રિજેક્ટ થઈ ત્રીજી વાર પણ સાહેબ ગયા સાહેબ. એટલે જ્યાં આટલા વર્ષો સુધી દાવો દાખલ થયો હાજર થાય છે હજુ સુધી એમનું રિટર્ન સ્ટેટમેન્ટ સાહેબ રેકોર્ડ પર પહેલી વસ્તુ તે એટલે એ કહે છે કે મને ક્રોસ એક્ઝામિનેશન કરવાની તક નથી આપી સાહેબ. દરેક વખતે અમને પૂરી તક આપવામાં આવેલી છે. અત્યારે અમારો જવાબ આપવાનો બાકી છે કારણ કે હજુ ફર્સ્ટ ડેટ પણ આવી નથી આપેલી દાખલ થયા પછી. એટલે સાહેબ અમારા જવાબમાં આપણે વિગતવાર એ બધી જે ફેક્ટ્સ છે જણાવીશું. આરએનપી પણ હજુ આવ્યો નથી એટલે સાહેબ એના પર બેઝ રાખીને કઈ ઓર્ડર નામદાર કોર્ટ અત્યારે કરી શકે એવું મને લાગતું નથી જ્યાં સુધી રેકોર્ડ નામદાર કોર્ટ સમક્ષ ના આવે. લોઅર કોર્ટે જે કઈ ઓર્ડર કર્યો છે એની જે પૂરતા પ્રોસિજર હોય એ બધું પ્રોસિજર પૂર્ણ કરીને સાહેબ ઓર્ડર કરવામાં આવ્યો છે. અને એવું નથી કે રાતોરાત ઓર્ડર થયેલો છે. એમનો જવાબ સ્ટેટ રેકોર્ડ પર નથી. એમને કોઈ ક્રોસ એક્ઝામિનેશન પણ કરેલું નથી હાજર રહેવા છતાં પણ સાહેબ. વિટનેસ પણ હાજર હોય છે એ પણ હાજર હોય છે પુસ્તકો આપે છે એડજમેન્ટ રિપોર્ટ આપે છે ક્રોસ નથી કર્યું સ્ટેજ બંધ થયેલું છે અને પછી ઓર્ડર કર્યું છે. એમનું પુરાવાનું સ્ટેજ પર આવેલું પુરાવો તો સાહેબ જવાબ જ ના આપ્યો તો પુરાવો શું આપવાના એમનું ડિફેન્સ શું હોય એટલે કશું રેકોર્ડ કરાયું નથી. એટલે સાહેબ એમનું કેવું હોય કે ભાઈ આજે જે કઈ ડિગ્રી થઈ એમાં ખાલી હું જઈને નામદાર કોર્ટમાં હું અપીલ દાખલ કરી દઉં એટલે મારે પૈસા ના આપવા પડે એટલે સાહેબ એ અપીલ દાખલ થયેલી છે. ના તો એમનું કોઈ રિટર્ન સ્ટેટમેન્ટ રેકોર્ડ પર છે કે ના તો કોઈ એમનું કોઈ ડિફેન્સ રેકોર્ડ પર છે કે ના તો કોઈ એમના પુરાવા રેકોર્ડ પર છે. બીજું સાહેબ હાલની અપીલમાં સાહેબ 3 રિસ્પોન્ડન્ટ જોડેલા છે. પહેલી છે રિસ્પોન્ડન્ટ કંપની નંબર 1 GSCL જેના ફેવરમાં ડિગ્રી થયેલી છે. બીજા લિક્વિડેટર છે. લિક્વિડેટરને સાહેબ હાલમાં પણ સમજ હજુ કદાચ બચેલું પણ નહીં હોય. એટલે સાહેબ જો એમની સ્ટેની એપ્લિકેશન હોય તો મને જવાબ આપવાનો હક આપવો જોઈએ મારો જવાબ રેકોર્ડ પર આવવો જોઈએ અને પૂરતું હિયરિંગ થવું જોઈએ
અને પછી સાહેબ એનો કોઈ ઓર્ડર થવો જોઈએ. તો લિક્વિડેટર કાલે તમે અંડરટેકિંગ આપી તો કે એક્ઝિક્યુશન પિટિશન અમે પ્રેસ નહીં કરશું. સાહેબ હજુ મારી આર્ગ્યુમેન્ટ થોડી બાકી છે, હું પૂરું કરું પછી આપ સાહેબ એટલે સાહેબ લિક્વિડેટર ને જ્યાં સુધી હવે સમજ પહોંચી નથી એટલે એમને જવાબ પણ લેવો પડે. એટલા માટે આ ઇન્ટરપ્ટેડ બંધુ જી સાહેબ. કે if you say કે before passing any order below the stay application you should be heard, your WS should be considered. I will do that provided as of now as an inter se arrangement you pass a purchase ke we will not pursue that execution petition till filing of my WS or whatever. So, if I'm permitted to say, they are appearing under KVH. On the Yes. first day, Yeah, thank you. એક મહિનો સાહેબ થઈ ગયો છે અને ગઈકાલે પરમ દિવસે they are under KVH. છે આમ. અને સાહેબ જે delay ની વાત હતી એમની 9 years of the delay has been consumed by them. એ મૂળ અપીલના બધી હા, દલીલો પણ સાહેબ જે કંપની પિટિશન ફાઇલ કરીને કંપની વાઇન્ડિંગ અપ કરાઈ એના પછી all the proceedings were suit of the stay were stayed. After 9 or 10 years, they went to High Court and got the permission to proceed with the suit. So 9 to 10 years time has been consumed by them out of 19 years. Half of it has gone to their account. અને પછી સાહેબ proceedings transfer થયા અને બધી વસ્તુઓ છે એ merits ની વાત છે. But their reply if they want to file, and I understand your honor, if they are appearing under KVH, they should be ready to argue on the first day itself. એ સાહેબ Not after 1 month, they may be seeking time. એટલે સાહેબ એ છે કે 4 Please, કરોડની sir. પ્રોપર્ટી છે મારી નામે સિક્યોર છે, તો સાહેબ 4 કરોડની પ્રોપર્ટી અત્યારે લિક્વિડેટર પાસે છે. જો એ પહેલેથી બોનાફાઇડ ઇન્ટેન્શન ધરાવતા હોય પૈસા આપવાના તો પહેલા પણ આપી શકતા હતા. અત્યારે સાહેબ લિક્વિડેટર હવે જે ડિરેક્ટર છે હાલના 2 ડિરેક્ટર જેમણે અપીલ કરેલી છે સાહેબ એમને જે કોઈ પ્રોફિટ થયો બધું એન્જોય કરેલો છે આટલા વર્ષો સુધી. એટલે સાહેબ 2 ડિરેક્ટર છે તો જો બંને ડિરેક્ટરો 50% રકમ જમા કરવા તૈયાર હોય તો એની સામે અમને વાંધો નથી. તો આ પૈસા જમા કરે અને વિથ લિબર્ટી ટુ વિથડ્રો પૈસા જમા કરાવે તો અમને કોઈ વાંધો નથી પછી સ્ટે આપવામાં આવે તો. એટલે મારી દરખાસ્ત દાખલ થયેલી છે, દરખાસ્તની તારીખ 23 તારીખ જે તે આવશે એમાં જે મારે પ્રોસિજર કરવાનું છે તો સાહેબ મારે કરવું પડે. ત્યાં સુધી નામદાર કોર્ટ મારો જવાબ સાંભળીને સ્ટે આપે કે ના આપે પણ સાહેબ મારે આગળ મારી દરખાસ્તમાં તો પ્રોસિજર કરવું પડે સાહેબ. for order. Your honor, only one thing that he has suggested, that they may be permitted to withdraw any amount that your honor may think fit after the liquidators having such a big asset of 5 crores. Whatever your honor, we press for liberal terms, plus your honor, no money should be permitted to be withdrawn by them. And the most liberal terms, your honor, that is humble request. અને સાહેબ 23મી તારીખે એ લોકોને 26 તારીખ હતી આપણે એ વખતે તોય અમને 23 તારીખ છે હવે એટલા માટે સાહેબ આ પ્રોસેસ કરવો પડે. I request your honor for most liberal terms and conditions which your honor may kindly grant us. Please, your honor. ક્યારે સાહેબ order મળે? ત્યાં 23મી કીધી ને તમારે. હા 23મી છે સાહેબ. રેગ્યુલરમાં 26 છે સાહેબ અહીંયા. હા પણ ત્યાં 23 છે સાહેબ. અહીંયા બી 23. અને you will say before the executing court કે the order is pending. એટલે It is pending for order. સાહેબ એટલું કીધું કે એક દિવસમાં તો અમે ત્યાં કરે તો શું કરવાનું નથી. અરે સાહેબ એ કે કહેવાય. You are riding on 2 horses. એક બાજુ તમે એમ કહો કે મારી તો દરખાસ્તમાં આગળ ચાલવું છે. Statement will be recorded. આપવું પડશે કોનું અરજી આપવું Statement will be recorded. એટલે સુનાવણી માટે રાખશે ને બધું એટલે એક દિવસમાં કશું થવાનું નથી. You can also pass a purchase કે ભાઈ આ પ્રેસ કરેલી છે ને ત્યાં ઓર્ડર માટે છે. Once the order comes, we will proceed with the execution. સાહેબ જો નાનો ઓર્ડર કાલે થઈ જતો હોય કે સબ્જેક્ટ ટુ હું કન્વીનિયન્સ. અત્યારે તારીખ નથી આપતો, કોશિશ કરું છું એવું કરું છું અત્યારે. હા સાહેબ પછી જોઈ લેજો આપ. ભલે સાહેબ આજે પણ અમે આવીને આજે પણ આવી 6 વાગે હા, જોઈ લેજો. પ્લીઝ યોર ઓનર, વી આર highly obliged. Your honor, because on 23rd it will be left to the discretion.
Please, your oblige. PB Desai. हाँ, लाओ. Right. મધુભાઈની જગ્યાએ જીણાભાઈ થઈ ગયું. એટલે મનુભાઈ લખવાનું છે. એ જીણાભાઈ છે એમના ફાધર થાય. હા. કરી આપશે આ. કરાવી દો. મેલ એપ્લિકેશન છે સિરિયલ નંબર 5. ઇવાન સાહેબ ને લેતા હો નહીં હાથે. આને શોધ્યા છે. ના આવશે ખરા કારણ કે એમની છે ને કે MSCP માં બી એમને સાંભળવાના છે એટલે આવશે ખરા. કેપી ચૌહાણ કેપીપી. MSCP માં સિરિયલ નંબર 44 ઉપર છે. એમાં સાહેબ વીમા કંપનીએ સાહેબ બોલાયેલા છે. આજે સાહેબ 2 તારીખ થઈ કે બીજી તારીખ છે સાહેબ. અને તમે કોણ HM પટેલ? ના સાહેબ હું સાહેબ સામાવાળા 201-15 ને? હા 201-15. તમે કોણ કે પટેલ? ના સાહેબ તો મારું એપિયરન્સ નથી સાહેબ આની અંદર. વિટનેસ તરફે સાહેબ એમને બોલાયા છે. કોને બોલાવેલા છે વિટનેસ? આત્મારામ પાટીલ નહીં, નહીં. વીમા કંપની. PB Desai. હા બેસો. જી સર. લઈ લેશું. વિવિધ PB Desai. હા આવે સર આજે 33 નંબર પર જે મેટર હતી ને એક્ઝિબિટ માટે GI સર તો સર એમાં લાસ્ટ ટાઈમ અમે ક્લોઝિંગ આપી હતી સર તો આજે પ્રોસેસ તો સ્ટેજ ઓપન કરવાની અરજી આપું છું એમાં અને ડિસેબિલિટી ને એક્ઝિબિટ નથી પડ્યો તો સર ડોક્ટરને બોલાવવાની અરજી પણ આપી. અમે કોણ છે? GI સર કેટલી ડિસેબિલિટી છે? સર 22.5 છે. તો અડધી માટે નથી કબૂલ થતા? ના સર મેં તો 15 માટે બી વાત કરી પણ એ નાખે છે અને સર આ ફેસનું છે એમને જીભ અડધી કપાઈ ગઈ છે સર. જળબામાં તકલીફ છે, ચાવવામાં તકલીફ છે, ટેસ્ટ નથી, કોઈ સેન્સ નથી. એટલા માટે મેં કીધું કે 22.5 ની આપણે 15 કરો તો બી વાંધો નથી પણ એગ્રી નથી તો સર ડોક્ટરને બોલાવવાની અરજી આપી. તમે લઈ આવો કે સમન્સ કાઢવાનો છે ડોક્ટર? ક્યારે? 23 તારીખે? શુક્રવાર આપી છે એમાં શુક્રવાર 27-10. હા 27. તમારું કયું છે? સિરિયલ નંબર 4 ઉપર છે. 91. જી સર. PB Desai. હા સર. આ એક SH અગ્રવાલ વાળું છે પેન્ડિંગ. સર એક્ઝિક્યુશન 534/2020 પર હું આધાર રાખું છું સાહેબ. મેં મોકલાવી દીધું અમે એમને PDF ના પૈસાનું બી બધું જે સમય હતું કાપેલા બધા આપી દીધા છે. હવે સાહેબ આઈ હેવ ફોલોડ ધી ઇન્સ્ટ્રક્શન્સ ઓફ ધી સુપ્રીમ કોર્ટ. હવે એનાથી વધારે હું શું કરી શકું સર? અને અમે જે પૈસા હતા એ બધા ભરી દીધા છે, એમને મળી ગયા છે. પણ હવે એવું કહે કે નહીં મને હવે તમે એ પૈસા હું TDS ના પૈસા હું ના લઉં, મને તમે રૂપિયા રોકડા લો. એટલે અમે જે સુપ્રીમ કોર્ટની જે અવગણના કરી અમે કેવી રીતે ચાલે સાહેબ? સુપ્રીમ કોર્ટની એવી કોઈ ગાઈડલાઈન નથી સાહેબ. એ રજૂ કરે 534/2020 ની અંદર ડાયરેક્શન આપ્યું એવું કોઈ ડાયરેક્શન એ ના પાડે છે. હું કહું છું છે એવું કોઈ ડાયરેક્શન રજૂ કરો. આજે હું લાવ્યો નથી સાહેબ. અને મારી પાસે હું સાહેબ હવે ધારો કે મારા માટે એલિમેન્ટરી વાત છે. ના નોટ ધેટ વે પણ એટલીસ્ટ તમારે એટલું તો કહેવું જાહેર કરવું પડશે ને કે ભાઈ બેઝડ અપોન વિચ ડોક્યુમેન્ટ આપ કોઈ બી તારીખ રાખો એ દિવસ હું 534/2020 લઈ આવીશ અને સાહેબ હું રજૂ કરી દઈશ.
આપ જ્યારે કહો ત્યારે હું તો છું હમણાં કોઈ જગ્યાએ મારે નહીં આવવાની કોઈ જગ્યા નથી. બોલો ક્યારે રાખું? આવતીકાલે આવતીકાલે ના કાલે મને આઈ હેવ આપની અનુકૂળતા 23 તારીખ આપની અનુકૂળતા 23. મંજૂર સાહેબ. ચાલો બોલો એસયુ વરા હા સિલેબસ સાઈડ 60. ભાઈ હવે હું તો 6 વાગ્યા સુધી કામ 6:30 સુધી કામ કરું છું. પીબી દેસાઈ 954 માં સાહેબ, તમારા એની ચિંતા નથી. મારે એક ડોક્યુમેન્ટ બતાવવાનું છે જે અમે જે એમના કહેવા પ્રમાણે કોઈ ડિજિટ નો ફરક છે એટલે એ અમે મંગાવી લીધું. અમે ફરી પાછું અમે માગી લીધું છે. મહારાષ્ટ્રનું છે હજુ સુધી મારી પાસે આવ્યું નથી. મોકલી દીધું છે એટલે 15 દાડા લાગશે. હજુ મને સમય આપો. ડ્રાઇવિંગ લાયસન્સ કારણ કે પહેલે દિવસે જે અમારી પાસે જે આવ્યું હતું ને એ ડ્રાઇવિંગ લાયસન્સ પ્રમાણે એ they had not issued the driving license. પણ પછી છે ને બીજા નંબર જ અલગ હતો. નંબરમાં ફરક Driving. પડ્યો એટલે અમે ડિજિટ નો અમે જોયું કે આ ડિજિટમાં ફરક પડી ગયો છે એટલે અમે એ દિવસથી મોકલી દીધું છે. એક અરજી આપજો. અરજી આપી દઉં છું. 6 તારીખ બીજું 62 સિરિયલ નંબર 62. એ બી તમારે એની અંદર એ મારા પુરાવા પર જે મારું નોન ઇન્વોલ્વમેન્ટ નો કેસ છે ને સાહેબ આઈ હેવ કોલ્ડ પ્રેક્ટિકલી એવરીબડી બાય ગેટિંગ ધ સમન્સ ઇશ્યુડ. નથી સાહેબ બચ્યું જ નથી ત્યાં. તો હું સાહેબ બચ્યું જ બધું નથી. છું. હું શું કરું એવું કઈ એવું બચ્યું નથી ડ્રાઈવર ને. આપો 10 રેકોર્ડ જોઈ લો. એવી ગઈ 60 તારીખે સમજ બધી કાઢે તો નથી. ગઈ તારીખે બધી 5 સર્વિસ બધી અરે સર્વિસ આ આપી. કાઢેલું હતું, પર મેં કાઢી છે. એ સમજ જ છે. જોઈ લો. મને સાહેબ આ છે ને બેઝિકલી નોન ઇન્વોલ્વમેન્ટ નો કેસ છે સાહેબ. એ તો એટલા તમારા માટે માટે તો બધું એ જ અને હોય છે. પોલીસ પાંચ વાળાને- તમે બધામાં એવું કોઈ નોન ઇન્વોલ્વમેન્ટ છે. તમે કોઈને કશું કીધું મારું ઇન્વોલ્વમેન્ટ છે એવું? પોલીસ વાળાઓનું હા તમે કીધું કોઈ એકેમાં નહીં કહેતા સાહેબ કે મારે નથી આપવાના. એક જ ત્યાંથી જ શરૂઆત થઈ જતી કે આમાં તો પૈસા ખોટા લઈ ગયા, વધારે લઈ ગયા, ત્યાંથી જ શરૂઆત કરવાની. પંચતંત્ર ની વાર્તા જો ગરીબ બ્રાહ્મણ છું અત્યારે બીજું કઈ નહીં. હું આ કારણ કે અહીંયા છે ને જે આપ સાહેબ ને વાત કરતા હું પંચ હા એટલે નહીં તો મારા આ સાહેબો મારા ભાઈબંધો બહાર જઈને કે અને આપ સાહેબ બી કહો કે મને લપેટા લઈ લીધો. આ સમન્સ જુઓ તમે. જો બહુ પછી લાંબુ થવાનું હોય તો ભાઈ આપણે બંધ કરી દઈએ એમાં. ના લાંબુ નહીં જાય સાહેબ. આમાં હું છે ને તું છે નેલ હું કરું છું ને એવું હશે ને તો આઈ વિલ ગો માય સેલ્ફ ટુ ધીસ મેન. કારણ કે આની અંદર છે ને સાહેબ હું આપને કહું એને હી હેઝ ફાઇલ્ડ વન એફિડેવિટ બિફોર અમારી ઇન્વેસ્ટિગેટર ગયો હતો એ ત્યાં એફિડેવિટ રજૂ કર્યું છે અને આ કામમાં મેં એફિડેવિટ રજૂ કર્યું કે મારાથી અકસ્માત જ થયો. નથી મેં આ કામની અંદર મેં નથી affidavit સાહેબ આમાં. એક બે મિનિટ મને વાત કરતું યાર. પછી મેં I have produced each and every document on the record which I was having regarding non-involvement of the vehicle. એટલા માટે હું આ પ્રયત્ન કરું છું. આ બંનેમાં લાસ્ટ ડેટ આપું. મંડે નહીં શકે. લાસ્ટ ડેટ 6/11 ચાલશે પણ તાર પહેલા સર આ તો એકની જ વાત છે પણ આના પહેલા મેં બીજી પોલીસ વાળાને ને પેલાને પોલીસ સાહેબ ઓલરેડી એક્ઝામિન થઈ ગયો છે. આયો તો મેં સાહેબ આની અંદર હું આપને કહું તકલીફ શું પડે છે. NFL થયું ને ત્યારે અમે એપ્લિકેશન આમાં કરી કે આની અંદર છે ને એ અકસ્માત થયો ને તે જ અરસામાં કે ભાઈ તમે આ પેલા સીસીટીવી ફૂટેજના કેમેરા મંગાવો તો એ અરજી છે ને ફિક્સ ફોર હિયરિંગ કરી. અત્યારે ધીસ ઇઝ કોઈ સ્ટેજ બેઝ નથી એવિડન્સ છે બધે એટલે એ વખત એ અરજી ઓલરેડી પેન્ડિંગ છે. એ વખતે જો આવી ગયું હોત તો સાહેબ અત્યારે રેકોર્ડ પર બધું બ્લેક એન્ડ વ્હાઈટમાં હોત અને અત્યારે શું છે કે હવે કઈ નથી તો સાહેબ અમારે જવાનું કઈ જગ્યાએ. Kindly appreciate. Justice is required to be done to the both the parties. અરજી આપો 10/35 માં બી. હું આ અરજી મેં અરજી ઓલરેડી આપેલી છે. ના પણ બીજું નથી ને એને. ના હું સાહેબ મેં ઓલરેડી બધાને હા બરાબર પણ આ સમન્સ જે કરાવ્યા ને એ બજે કે વગર બજે પરત આવ્યા છે એમાં. વગર વજે પરત આવે છે. વગર બજે પરત આવ્યા. ના સાહેબ આ ભારત પેટ્રોલ પંપ ને અને સાહેબ નીકળ્યા જ નથી રાધર. આ ડ્રાઈવર નો તમે કહો આ ડ્રાઈવર નો તમે નવા આપ્યા બધા. જુઓ સર અમે નવા આપ્યા બધા. 8મા મહિના હા સાહેબ 6/10/23 આપ્યા છે. આ બરોબર છે આ પછી 6/10 આપ્યા બધા. સાહેબ બધા આપેલા છે. જોઈ મને 15 મેટ્રો છે. આઈ એમ ઓલસો અવેર કે મારે એને ઝડપથી પૂરી કરવાની છે સાહેબ. બાકી રહ્યું છે. આઈ એમ સોરી. 6/11 કોને કરાય મને કેટલા જ
ના ના કોને કોને એમને જોવું છે. એટલે હું જોઈ લઉં ને. સર આમાં બે વકીલ છે, બીજા વકીલમાં રેણુબેને એવું કીધું કે પાર્થભાઈ એકવાર બધું સહી કરી દેશે કે બધા દસ્તાવેજો, એક મિનિટ ઉભા રહે, કે બધા દસ્તાવેજો ને આંકે પડવામાં આવે તો વાંધો નથી, તો હું બી નીચે સહી કરી દઈશ એવું કહી ગયા. સાહેબ આ જેને ગાડી છે પંપ જ નથી, પંપ એક્સપ્રેસ હાઈવે જતો રહ્યો. એક્સપ્રેસ હાઈવે વાળા પંપ જ લઈ લીધો આખો, એક્સપ્રેસ બની ગયો આ રોડ, મુંબઈ વડોદરા એક્સપ્રેસ રોડ બની ગયો ત્યાં, હવે ત્યાં પંપ જ નથી. કાઢી દેજો ને, કાઢી દેશે રોડ નથી સાહેબ, અને 4 કરોડ ને 80 લાખ રૂપિયા લઈ લીધા પંપના. અને જે પોલીસ વાળા કે તેને તપાસ્યું, એમને ઉલટ બી કરેલી છે. આઈઓ તો ઓલરેડી ઉલટ થઈ ગઈ છે. એટલે પાર્થભાઈ એટલે જ કે છે કે અરજદારના વકીલ સાહેબોની બહુ પહોંચ છે, એમ હું તો એકલો છું એમ કહે છે. પણ તમે પહેલેથી જ એમની શરૂઆત જ થઈ હોય કે મારે નથી હાલવાના. આમાં બી 6 ગયા, બંનેમાં 6 ગયા. જી સાહેબ, આમાં સમન્સ કરવા સમાજમાં બી સાહેબ છે જ નહીં પેટ્રોલ પંપ પદ્ધતિ. મને કારણ કે મારો તો રોજનો રસ્તો છે, એટલે મને તો ખબર હોય કે આજે એક્સપ્રેસ હાઈવે બને બી 3.5 વર્ષ થઈ ગયા. અને જે બીજાને જે આઈઓ ને કારણે ઓલરેડી સાહેબ એની તો જુબાની થઈ ગયેલી છે આઈઓ ની. એ લઈને ના આવ્યો તો હું શું કરું? તમારે જુબાની પૂછવાનું આપણે કાઢ્યું છે સમન્સ, યુ મે એક્ઝામ. સર મેં લખી દીધું કે તમામ દસ્તાવેજો આંક આપવામાં આવે તો વાંધો નથી, અને મને સાહેબ દલીલની સ્તરથી સાહેબને જે યોગ્ય લાગે ઉપયોગ કરવા વિનંતી. મારી પણ સાહેબ હવે આપણે કોઈ થોડું રોલિંગ આપી દેવાનું. રજા લો સાહેબ. જોઈ લો તમે, એવું ના થાય કે સીમ ના થાય તમને ખ્યાલ ના હોય. સર સિરિયલ નંબર 10 અને 12 પર દરખાસ્ત છે, 8 ગઈ છે. દરખાસ્તમાં કહ્યું ને કમિટી સાહેબ સાહેબ ફરી હું કરાવી દઈશ, જવા દો, તારીખ એડજોડ કરો, અને એમાં પૈસા ભરવાના હશે તો ભરવાના જ છે સાહેબ. એમાં કોઈ અને એવું છે સાહેબ કે પૈસા ભરી દઈએ છે, તો હવે તો મારે એવું કેવું પડશે, વીમા કંપનીને કેવું પડશે કે તમારે નહીં, અરજદાર કે રકમ ભરો, બસ તો થશે સાહેબ. મારી ક્લોઝિંગ એમ કહું છું, હું તમને સામેથી કહું છું, તમે મને કહ્યું એટલે હું સીન કરી પૂરું આજે આપી દઉં બસ. આ ક્યાં સુધીમાં પૈસા ભરાશે? રિલાયન્સ દિવાળી પછી રાખો, દિવાળી પછી 9-12 પહેલા કરી દઉં. હું એટલા માટે આવું છું, આવું સાહેબ હવે દરખાસ્તો બી 9-12 પૂરી કરવા જોઈશે ને આપણે. ખરેખર કહું છું, અને ધારો કે પૈસા ભર દો ને તો વિથડ્રો કરશે ને તો આપ કહેશો 9-12 એના કરી દઈશ સાહેબ. બહુ ઓનેસ્ટ, બહુ આવી ચોખ્ખી વાત કરું છું સાહેબ, ગોળ વાત નહીં ફાવે મને. આપ સાહેબ જો કે પણ તાર પહેલા હું પૈસા ભરાવાનો એ આમનો ફોલોઅપ રહેશે તો હું કરી દઈશું. પાર્થભાઈ વણિક પુત્ર છે.